નમસ્તે મિત્રો, આદિત્યની પગદંડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક એવી જગ્યા જોવા જઈ રહ્યા છીએ જે નકશામાં ગોતવી અઘરી છે અને બહુ સરસ જગ્યા છે. વડોદરાથી લગભગ 80-90 કિલોમીટર જેટલું દૂર રાજપીપળા પાસે આવેલો એક સરસ મજાનો ધોધ જોવા હું તમને લઈ જાઉં છું. ચાલો મારી સાથે. તો નમસ્તે મિત્રો, આપણે જે જગ્યાએ જઈ રહ્યા છીએ તે જગ્યાનું નામ છે ટકુ ધોધ. મૂળ નામ એનું ટંકારા ધોધ છે, પણ કોઈને ટકુ ધોધ તરીકે ઓળખાવે છે. રાજપીપળા પાસે જૂના ઘાંટા નામનું એક નાનકડું ગામ છે, ખોજલાવાસા પાસે. ત્યાંથી જઈ શકાય છે. આજે તમને બધાને આ જગ્યાએ હું લઈ જવા માંગીશ, તો ચાલો મારી સાથે. હાય વ્યાખ્યા, કેમ છે? મજામાં? સીધ જાય છે તું? અરે વાહ, કેવો છે ઈ ધોધ? ગમે છે તને કે નહીં? બહુ ગમે છે મને, પાણીની જગ્યા બહુ ગમે. આપણે જ્યારે ફ્રેશ થવું હોય, કંઈક હોય તો અમે બને ત્યાં સુધી કુદરતને માણવા કુદરત પાસે જ જઈએ છીએ. તો અત્યારે જે હું ટકુ ધોધની વાત કરી રહી છું એમાંનું એક ડેસ્ટિનેશન છે. સૌથી પહેલી વખત જોયું ત્યારે અમને એ પણ ખબર નહોતું કે કઈ રીતે ધોધ સુધી પહોંચી શકાય. રસ્તો ગામના લોકોને પૂછીને અમે આગળ ગયા. ત્યાં ઝાડ પાસે ખેતરની કેડીમાંથી જ નીચે રસ્તો છે અને ત્યાં એ ધોધ આવે છે. તો 4-5 વખત અમે ત્યાં જ ગયા. એ ધોધ કરતાં પણ વધારે સારો ધોધ, અને જે વડીલ લોકોને પણ જો તમે લઈ જવા માંગતા હો તો પણ ઇઝીલી એ લોકો ત્યાં આવી શકે, પાણીમાં નાહવાનો લાભ ઉઠાવી શકે, અને બહુ જ સરસ જગ્યા છે. તો આપણે મિત્રો અત્યારે વાઘોડિયા રોડથી સોમા તળાવ ચોકડી આવી અને હવે અહીંથી આપણે કપુરાઈ ચોકડીથી ડભોઈ રોડ તરફ જશું, સ્ટેચ્યુ ઓફ યુનિટીના રસ્તે. વડોદરાથી લગભગ 90 કિલોમીટર જેટલો રસ્તો છે, આપણે કાપવાનો છે. લગભગ 2 કલાક જેવો સમય જશે આની અંદર. રાજપીપળા અથવા સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા રસ્તામાં સૌથી પહેલા ડભોઈ આવે છે, જે પ્રાચીન સમયમાં દર્ભવતી તરીકે જાણીતું હતું. અહીંના કલાત્મક પ્રવેશ દરવાજાઓ છે જે અલગ અલગ, હીરા ભાગોળ, વડોદરા ભાગોળ, મવડી દરવાજો અને નાંદોદી દરવાજો, એ ખાસ જોવાલાયક છે. એકવાર આપણે આ પ્રાચીન નગરની પણ અલગથી મુલાકાત લેશું. શ્રીમંત સયાજીરાવ ગાયકવાડના શાસનકાળ દરમિયાન ડભોઈ ભારતનું સૌ પ્રથમ નેરોગેજ સ્ટેશન બન્યું હતું અને ગાયકવાડી સમયની એક ઐતિહાસિક બિલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનનો અત્યાધુનિક વિસ્ટાડોમ કોચવાળો પ્રવાસ જો તમે ના કર્યો હોય તો અહીં નીચે લિંક આપી છે, જરૂરથી તેની મુલાકાત લઈ શકો છો. અહીંથી સ્ટેચ્યુ ઓફ યુનિટીના રસ્તે પણ રાજપીપળા જઈ શકાય. રસ્તો પણ ખૂબ સરસ છે અને ટકુ ધોધ સુધીના પ્રવાસમાં લગભગ 40 કિલોમીટર જેટલો ફરક પડે છે. પણ આ વિડીયો લોગના દર્શકોને ખાસ વૃક્ષોની કમાનની ઝલક બતાવવા માટે પગદંડી ડભોઈથી સેગવા ચોકડીના રસ્તે આગળ વધશે. બંને તરફના વૃક્ષો અને તેની કમાન વચ્ચેથી આપણું વાહન પસાર થતું હોય તે એક અલગ જ આનંદનો અનુભવ કરાવે છે. પહેલા વડોદરાથી ડભોઈ સુધીનો રસ્તો પણ આવો જ સરસ મજાનો હતો, પણ વિકાસના નામે રસ્તા પહોળા કરવાની ને યાત્રાને સુખદ બનાવવાની જે હોડમાં પ્રકૃતિ સાથે કંઈક બાંધછોડ કરી હોય એ આપણે સમજવું ને સ્વીકારવું પડે. આવતા સમયમાં આ રસ્તે પણ આવી કમાન જોવા નહીં મળે, કારણ કે અત્યારે જ રાજપીપળા સુધીનો જે રસ્તો છે એ 4 લેન બનવા જઈ રહ્યો છે. આપણે સેગવા ચોકડી પહોંચ્યા છીએ. અહીંથી સીધા જઈએ તો માલસર આવે, નર્મદાનો કિનારો, અને ડાબી બાજુ આપણે હવે વળવાનું છે એટલે પોઈચાનો રસ્તો આપણે પકડશું અને ત્યાંથી રાજપીપળા પહોંચશું. હવે આપણે નર્મદા પરનો રંગ સેતુ પસાર કરશું. એની પહેલાં આપણે જામફળ ખાવા ઉભા રહીએ. આ રસ્તે કેળાની પતરી, લાલ ચટક જામફળ અને મકાઈનો ચટકો જરાય ચૂકવા જેવો નથી. હવે આપણે પોઈચા રોડ આવ્યો છે. અહીંથી ડાબી તરફ વળીએ એટલે પોઈચા મંદિર આવે. આપણે ડાબી તરફ નહીં, આપણે જમણી તરફ રાજપીપળા તરફ જવાનું છે. હવે આપણે રાજપીપળા પહોંચી ગયા છીએ. અહીંથી આપણે ડાબી બાજુ વળીએ તો રાજપીપળા આવે અને આપણે હવે જમણી બાજુ વળશું અંકલેશ્વર તરફ.
સ્ટેચ્યુ ઓફ યુનિટીને કારણે રાજપીપળાથી અંકલેશ્વર સુધીનો પણ આ રસ્તો બહુ સરસ થઈ ગયો છે. અહીંથી અમલેઠાના રસ્તે લગભગ 17 કિલોમીટર જેવું અંતર કાપી ને ખોજલાવાસા બસ સ્ટેન્ડથી ડાબી બાજુ વળવાનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. ખોજલાવાસા ગામ અમલેઠા ગામ પછી અને નર્મદા સુગર ફેક્ટરીની પહેલાં આવે છે. અહીં કોઈ બોર્ડ મારેલું નથી ગામ તરફ વળવા માટે કે કોઈ એવી રીતે, એટલે અમલેઠા આવે એટલે ખાસ ધ્યાન રાખવું. ખૂબ જ સરસ મજાની લીલોતરી છે અને આજુબાજુ જ્યાં જુઓ ત્યાં કેળાના ખેતરો છે. જેવો આપણે ખોજલાવાસેથી વળાંક લઈએ એટલે જાણે અલગ જ દુનિયામાં આવી ગયા હોય એવું લાગે. સામેની બાજુ આખા પડદા પર સહ્યાદ્રી પર્વતમાળાની ટેકરીઓ, આજુબાજુ ખુલ્લા ખેતરો, ઠંડો પવનથી લહેરાતું ઘાસ હોય, તાળીના ઝાડ હોય, આ બધું એક અલગ જ દુનિયામાં પહોંચી ગયાનો અનુભવ કરાવે છે. આ નવા ઘાટા ગામ આવ્યું છે. અહીંથી આપણે લગભગ 2 કિલોમીટર જેવું આગળ જઈને જૂના ઘાટા ગામ આવશે. ત્યાંથી આગળ 1 કિલોમીટર આપણા જ્યાં જવાનું છે એ ધોધ આવશે. મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણા ડેસ્ટિનેશન પર, જૂના ઘાટા ટંકારા ધોધ. લગભગ ઓગસ્ટ મહિનાની આસપાસ આ ધોધ પૂર બહારમાં ખીલે છે, પણ ભીની માટીવાળી જમીન હોવાથી ચોમાસા દરમિયાન ધ્યાન રાખવું. જોકે છેલ્લા 2 વર્ષથી ચોમાસું છે આગુ પાછું થાય છે, એટલે સપ્ટેમ્બરની આસપાસ આ ધોધ તેના રમણીય સ્વરૂપમાં જોવા મળે છે. જૂના ઘાટા ગામ પછી તરત જ એક જગ્યા આવે છે, ત્યાં આપણે ગાડી પાર્ક કરીને સામે ખેતરની એક નાનકડી કેડી માંથી પસાર થઈને ધોધ તરફ આગળ જઈ શકીએ છીએ. અને તમે જોઈ શકો છો તેમ સરસ મજાનું વાતાવરણ છે. અહીંથી આપણે નીચે ઉતરશું એટલે સામે તમને દેખાય છે તે નદી આપણે પસાર કરવાની છે. હવે આપણે આ નદી પસાર કરવાની છે. ખડખડ વહેતા પ્રવાહનો એકદમ સરસ મજાનો અવાજ કાને પડે છે. અહીંથી આપણે નીચે ઉતરીને ધોધની નીચે પહોંચી શકીએ છીએ. મિત્રો ટકુ ધોધથી થોડોક જ આગળ જે પહેલાં વાત કરી તેમ સરસ મજાનો નાનકડો ધોધ છે જે બિલકુલ સલામત છે અને વડીલો પણ ત્યાં જઈ શકે છે. તે ધોધ આ છે. જૂના ઘાટાથી ધોંચકી ગામ તરફ આગળ જતા જતા વચ્ચે આવે છે આ સરસ મજાનો છાંટવાળા વોટરફોલ. આપણે ગાડી અહીંયા પાર્ક કરી છે.
સરસ મજાનો ધોધ છે. હાય વ્યાખ્યા બહુ મજા આવે છે. પાણીનો ભરપૂર પ્રવાહ છે. તારા પગ કઠે છે. એન્જોયિંગ વેરી મચ. લગભગ 15 ફૂટની ઊંચાઈથી પડતો આ સરસ મજાનો ધોધ છે અને એકદમ સલામત છે. બધા લોકો કોઈ પણ પ્રકારના ડર વગર અહીંયા નાહી શકે છે. નાના મોટા દરેક ઉંમરના લોકો અહીંયા આનંદ માણી શકે છે. તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનો ધોધ છે. આપણે ત્યાં ઉપર આગળ ગાડી રાખેલી છે, ત્યાંથી હવે આપણે અહીંયા નીચે ઉતર્યા. હવે આપણે અહીંથી નીચે જશું. અને આપણે નીચે આવી ગયા છીએ. વ્યાખ્યાન તો ધોધમાં નીકળવું જ ન હોય. આદિત્ય ખેંચીને લઈ આવશે ને ત્યારે એ બહાર આવશે. જોતો જ ફટાફટ વ્યાખ્યા એકલી ચડીને આવે છે. ઓય જોજે, ગજબ તો જોતો ખરા. ધીમે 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 ધીમે. જો પહોંચી ગઈ જો પહોંચી ગઈ, આવી ગઈ. વેરી ગુડ વ્યાખ્યા. વેલકમ વ્યાખ્યા. તો મિત્રો, ધોધમાં સરસ મજાનું નાહીને અમે હવે ફ્રેશ થઈ ગયા છીએ અને બધા જોઈ રહ્યા છો કે નાસ્તો કરે છે. એવી મજા આવી. બહુ મજા આવી યાર. We fully enjoyed and we charged like anything. ઉર્વી, દર વખતે આવીએ ત્યારે અલગ જ મજા આવે છે અને આ વખતે પાણી પણ ચોખ્ખું હતું. બહુ મજા આવી. વ્યાખ્યા હાય. મજા આવી. મજા આવે. કેટલું નહીં? બટુરીમાં અહીંયા જેટલા આવ્યા છે બધા એક વાર બોલાવી નહીં ત્યાં સુધી નહીં. એવી મજા આવી. બહુ મજા આવી. બહુ સારી જગ્યાએ બતાવી અને લઈ આવ્યા છો. કેવી મજા આવી? અરે બહુ મજા આવી નાવાની. પાણી ખૂબ જ સરસ હતું. મારો વિલોગ બનાવવાનો મૂળ હેતુ લોકોને અવનવી જગ્યાઓથી માહિતગાર કરવાનો હોય છે, પરંતુ કુદરતને આ જ સ્વરૂપમાં જો તમારે જાળવી રાખવી હોય તો અહીં આવીને પ્લાસ્ટિક કે બીજો કોઈ કચરો જ્યાં ત્યાં ફેંકીને ગંદકી ના કરવી જોઈએ. એ આપણી સૌની ફરજ બને છે. નહીતર આજે તમને જે આ જગ્યા ગમે છે એ આવતીકાલે તમને જ નહીં ગમે. આપણે રાજપીપળા સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર ખોડલધામ નાસ્તા હાઉસમાં છીએ. સરસ લસણવાળા મસાલા થેપલા અને સાથે લસણની ચટણી. ઉર્વી, કેવું છે થેપલું? બહુ જ સરસ, ઘર જેવું જ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો.